कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। हरे कृष्णा। धन्यवाद माताजी અને બધાનું ખૂબ જ સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। શ્રીધામ માયાપુર ના મહિમા ઉપરની ચર્ચામાં હૃદયપૂર્વકનું સ્વાગત છે। હરે કૃષ્ણ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्रीधाम मायापुर की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामी नीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नीति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा कृष्णा हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो
यत्र त्रिसर्गो मृषा तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि स्वाम्ना स्वेन सदा कुहकम् सत्यं परं धीमहि धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्मप्रोजितैतवोऽत्र परमो निर्मत्सराणां वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् वेदम वास्तवमस्तु शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परेश्वरः सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यते प्रकृतिभिः निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रव संयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं मुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदि अन्तःस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी
भगवते उत्तमालोके भवती नैष्टिकी। અત્યારે આપણે જે નવદીપ ધામ શ્રીધામ માયાપુરના મહાત્માની ચર્ચા ચાલી રહી છે તે ભક્તિ વિનોદ ઠાકુર દ્વારા લખેલ નવદીપ મહાત્મા ગ્રંથ ઉપરથી ચર્ચા ચાલે છે. અને જેવી રીતે અહીંયા લખ્યું છે નિત્યમ ભાગવત સેવયા, ભક્ત ભાગવત એટલે કે ભક્તિ વિનોદ ઠાકુરની સેવા કરીએ છીએ, પ્લસ આપણે ચૈતન્ય મહાપ્રભુના લીલા પ્રસંગો એમાં સાંભળીશું. તો એ આપણને ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ કરાવે છે. અને શ્રી કૃષ્ણજીની ભક્તિનો માર્ગ જે છે અથવા તો વૃંદાવનનો માર્ગ છે એ વાયા માયાપુર જાય છે, અને ડાયરેક્ટ બસ નથી, ડાયરેક્ટ ફ્લાઇટ નથી એવું કહે છે. આધ્યાત્મિક જગતમાં ઇટ હેઝ ટુ બી થ્રુ નવદીપ માયાપુર ધામ, રાઈટ. એટલે કૃષ્ણ પ્રેમને મેળવવા માટે ચૈતન્ય મહાપ્રભુનું શરણું લેવું જરૂરી છે. અને એ રીતે કરતા કરતા આપણા બધા જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન જે છે સ્વાભાવિક રીતે નષ્ટ થઈ જાય છે. પ્યુરિફિકેશન હેપન્સ ઓન ઇટ્સ ઓન. સેપરેટ પ્રયત્ન કરવો પડતો નથી શુદ્ધિકરણ માટે. ઇટ હેપન્સ ઓન ઇટ્સ ઓન, રાઈટ. યસ અમરીશ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હીર પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, વિનીતા પટેલ માતાજી, નેહલ પંચાલ માતાજી, શોભા વરા માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, ભૂપત મોરડિયા પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, કોમલની માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, દર્શના રાજગોર માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, કમલ પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, સુલતા શુક્લા માતાજી, નૈના માતાજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, કીર્તિમાન સચીપુત્ર દાસ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ડોક્ટર રૂપાલી લાડવા માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, ઉષાબેન માતાજી, દર્શના ભટ્ટ માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, જયશ્રીબેન પટેલ માતાજી, કલાવતી કરુણા દાત્રી દેવીદાસી માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, લીના દવે માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા દેવીદાસી માતાજી, કમલા રૂપિણી રાધા દેવીદાસી માતાજી, મુકેશ પ્રભુજી, ગીતા સથવારા માતાજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, વીરેન નાકરાણી પ્રભુજી, વેદાંત પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, ડોક્ટર વંદિતા સલાટ માતાજી, લક્ષ્મીબેન પટેલ પ્રભુ માતાજી, પ્રેમ પ્રકાશ હરિદાસ પ્રભુજી, પિયુષ પટેલ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી, નિકિતા મોદી માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી અને સ્વાતિ માતાજી. ટોટલ 55 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. અને બધા જ જપ યજ્ઞમાં જોડાવા વાળા ભક્તોનું ખાસ અભિવાદન છે આ જપ યજ્ઞમાં જોડાવા માટે. ગઈકાલે આપણે શરૂઆત કરી હતી નવદીપ ધામ મહાત્માની, which we will continue. અને it is very auspicious કે આપણે નવા મહિનામાં, ગઈકાલે નવો મહિનો ચાલુ થયો ને ત્યારથી આપણે શરૂઆત કરી, રાઈટ. સો it is good to start a new month with the blessings of Bhaktivinoda Thakur. આજની શરૂઆત જે છે તે આપણે ધામ અપરાધથી કરીશું, રાઈટ. ધામ અપરાધ, હા, કઈ કઈ પ્રકારના ધામ અપરાધ થાય છે. ઓકે, જેવી રીતે 10 નામ અપરાધ છે તેવી રીતે 10 ધામ અપરાધ છે. એ જાણવા એટલા માટે જરૂરી છે કે જાણ્યા વગર તો તમે શું કરી શકો. દાખલા તરીકે તમે કોઈ નવા કન્ટ્રીમાં જાઓ, નવા દેશમાં, અને તમને એના કાયદાની ખબર ના હોય તો તમે ગુનો કરી બેસો અને ગુનાની સજા ભોગવવી પડે, રાઈટ. એવી રીતે. અને આ જાણવાથી બીજો એક પણ ફાયદો છે
શું ફાયદો છે કે બીજા બધા જ ધામમાં અપરાધ થાય તો અનેક ગણો, જેવી રીતે તમે ભગવાનનું નામ લો તો અનેક ગણું મળે, એવી રીતે અપરાધ પણ મલ્ટીપ્લાય થાય છે. પરંતુ માત્ર નવદીપ માયાપુર ધામ એવું છે કે ત્યાં આગળ કોઈ અપરાધ લેવામાં આવતા નથી. એટલે આ જાણવું બહુ મહત્વનું છે એને, કે શું અપરાધ હોય છે, કયા અપરાધ થાય છે આપણાથી. તો સૌથી પહેલું કે ગુરુ અને સાધુ કે જે આપણને ધામના મહિમા વિશે અથવા તો ધામ વિશે જણાવે, અથવા તો ધામમાં આપણને લઈ જવા માટે કે ધામમાં આપણને સ્થાયી કરવા માટે પ્રયત્ન કરતા હોય, એમના વિશે અસન્માન કરવું, રાઈટ? અસન્માન કરવું એટલે ઇગ્નોર કરવું, અસન્માન કરવું, બધું જ આવી ગયું. તો એ એક ધામ અપરાધ છે. જે વ્યક્તિ, જે ગુરુ છે, એ આપણને ગુરુની કૃપાથી આપણે જઈ શકીએ છીએ રાઈટ ધામમાં, સાધુની કૃપાથી જઈ શકીએ છીએ. એમનું આપણને ધામ પ્રગટ કરે. આપણને એવું લાગે કે ધામ તો સામાન્ય જગ્યા છે ને, આપણે બીજી કોઈ જગ્યાએ જેવી રીતે બસમાં, ટ્રેનમાં, ફ્લાઇટમાં બેસીને પહોંચી જઈએ તેવી રીતે પહોંચી જઈએ છીએ. ના, ધામ જે છે ને એને પ્રકટ કરવું પડે. રિવીલ એટલે શું? દાખલા તરીકે કોઈ કોન્ફિડેન્શિયલ વસ્તુ હોય, સિક્રેટ હોય, એને ખોલી નાખવું, રાઈટ? અથવા તો કોઈ, જેને કહેવાય કે કોઈ જગ્યાએ જવા માટે તાળું મારેલું હોય અને તમને ચાવી આપે, એને રિવીલ કર્યું કહેવાય, પ્રકાશમાન કર્યું, રાઈટ? તો એને ડિસરિસ્પેક્ટ કરવું એ એક ધામ અપરાધ છે. બીજું કે ધામને અશાશ્વત સમજવું એ ધામ અપરાધ છે. એને ટેમ્પરરી સમજવું કે બીજા બધા જગ્યાઓ જેવી રીતે ટેમ્પરરી છે એવી રીતે આ જગ્યા પણ ટેમ્પરરી છે. જ્યારે પ્રલય આવે ત્યારે આ નાશ પામે છે. અથવા તો તમે એક બીજું સાંભળ્યું હશે, દર 500 વર્ષે જ્યાં માણસો વસતા હોય ને ત્યાં બંજર થઈ જાય છે, અને જ્યાં બંજર હોય છે ને ત્યાં માણસો થઈ જાય છે. એવરી 500 years, એક્સેપ્ટ ફ્યુ સિટીઝ કે જે લાંબા સમય સુધી, લાઈક કાશી છે તો 4-5 હજાર વર્ષથી એઝ ઇટ ઇઝ છે. બાકી મોટા ભાગના જે સ્થળો જે છે એ જ્યાં સ્થળ છે ત્યાં આગળ ખાલી છે ત્યાં આગળ વસ્તી આવી જાય, જ્યાં વસ્તી છે ત્યાં ખાલી થઈ જાય છે, રાઈટ? પણ ધામ એવું નથી. ધામ જે છે એ હંમેશા એની જગ્યાએ મહિમાવંત હોય છે, ઓલવેઝ. એટલે ધામને ટેમ્પરરી ગણવું એ એક અપરાધ છે. ધામમાં રહેવાસીઓ જે હોય એ રહેવાસીઓ ઉપર હિંસા કરવી, અથવા તો જે ભક્તો ત્યાં આગળ આવ્યા હોય, ત્યાં રહેતા ના હોય પરમાનન્ટલી, પણ ત્યાં આવ્યા હોય, પરિક્રમા કરતા હોય, અથવા તો બીજા કોઈ દર્શન કરતા હોય, અને એમના પ્રતિ હિંસા કરવી, અથવા તો એમને કંઈક જેને ટેગ આપી દેવા કે આ તો આનું કામ તો ફલાણા જેવું છે, આ તો બહુ બોલ કરે છે કાગડાની જેમ, લાઈક વોટ્સ એવર. તમે એને અથવા તો કોઈની આની જાતિ આવી છે કે આ જે છે આવા કુટુંબમાં જન્મ્યો છે, એવું કાંઈ પણ ત્યાં ધામમાં રહેતા લોકો પરમેનન્ટલી, અથવા તો ત્યાં આગળ પરિક્રમા કરવા આવેલા, અથવા ત્યાં આગળ દર્શન કરવા આવેલા લોકો પ્રત્યે કાંઈ પણ આવી રીતે બોલવું જે એમના માટે ઉતરતું હોય, અથવા તો એમના પ્રતિ હિંસા કરવી. ઘણા લોકો છે ને કે આમ પેલા અંદર ઘૂસવા માટે 2 કોણીઓનો ઉપયોગ કરીને, રાઈટ? સો એની કાઇન્ડ ઓફ વાયોલન્સ. અને વાયોલન્સ એટલે કે હિંસા મનથી પણ થઈ શકે, વચન એટલે કે શબ્દોથી પણ થઈ શકે, કાયા એટલે કે શરીરથી પણ થઈ શકે. કોઈને ગમે તેમ બોલો તો પણ એને જાણે કે માર્યું હોય એવું લાગે, રાઈટ? અથવા તો તમે મનથી કોઈના વિશે ખરાબ વિચારો તો એ પણ એક હિંસા છે, માનસિક હિંસા છે. તો આવું કંઈ પણ કરવું ધામમાં રહેતા લોકો, અથવા ધામમાં પરિક્રમા કરવા આવેલા લોકો, અથવા તો ધામમાં દર્શન કરવા આવેલા લોકો પ્રત્યે આવું કંઈ પણ કરવું એ એક હિંસા છે. ચોથી વાત કે ત્યાં આગળ જઈને, ધામમાં જઈને ઇન્દ્રિય તૃપ્તિના કાર્યો કરવા. ધામમાં આપણે રહેતા હોઈએ અને ત્યાં આગળ આપણે જાતના એવા પ્રયોજનો કરીએ કે જેથી આપણે સમજો કે જીભમાં ઘણા બધા સ્વાદ છે અને તમે એ બધા કરવાનો બહુ જ પ્રયત્ન કરો. ચલો, હવે તો મોટે ભાગે શું થઈ ગયું છે કે લાઈક લોકો જે છે એ વીકેન્ડ ડેસ્ટિનેશન બનાવતા હોય, રાઈટ? કે ત્યાં જઈને મને કઈ ઇન્દ્રિય તૃપ્તિ થશે, શું ખાવા પીવાનું છે ને ત્યાંની વેરાયટી શું છે ને ડેલિકસી શું છે ને ફરવાલાયક સ્થળો શું છે. સો નો, ધીસ ઇઝ ઓલ્સો અ ધામ અપરાધ. ધામ એ બહુ જ એને કહેવાય કે સૌથી મોટો ફાયદો લેવા જઈએ છે ને પછી ત્યાં આગળ આવા નાના એમાં ફસાઈ જઈએ એ યોગ્ય નથી. એટલે ધામ અપરાધ છે. 5મું વાત કે ધામની સેવા કરવાના ઉદ્દેશમાં પૈસા કમાવાનો પ્રયત્ન કરવો, રાઈટ? દાખલા તરીકે ઘણા બધા લોકો એવા હોય છે કે તમે ત્યાં જાઓ તો કે હું તમને આમ બતાવી દઉં, આમ કરાવી દઉં, ને એમાંથી એનું જો પેટીયું રડતા હોય
રાઈટ. એના જીવનનો ઉદ્દેશ માત્ર એમ કરીને પોતાનું જીવન રળવાનું હોય તો એક ધામ અપરાધ છે. એને બિઝનેસ ન બનાવવો જોઈએ. ઇટ ઇઝ નોટ અ બિઝનેસ, રાઈટ. છઠ્ઠી વાત કે આપણી જે સામાન્ય ભૌતિક બુદ્ધિ છે એનાથી એવું સમજવું કે આ ધામ જે છે, અથવા તો સમજો કે માયાપુર ગયા તો કે આ માયાપુર જે છે એ જેવી રીતે આપણે ત્યાં આગળ એક નાનું ગામડું શહેર હોય છે તેવી રીતે આ પણ એક શહેર ગામડું છે. કંઈ આમાં એને અથવા તો તમે એવું ના સમજો એ એક પ્રકારનો અપરાધ છે. બીજો અપરાધ એવો છે, બીજા કેટલાય જે સ્થળો છે ને, દાખલા તરીકે બીજા બધા જે ધામ છે, કેટલા બધા ધામ છે, એના જેવું જ આ માયાપુર ધામ છે. અને આ કેટલું તો કે આ આટલો એનો પરિઘ છે કે આટલો એરિયા છે, રાઈટ. એની બિયોન્ડ નથી. ધામ તો આમ તો જોવા જાવ તો એ ચારે બાજુ ફેલાયેલું છે, રાઈટ. અને ભગવાનનું ધામ તો જેને કહેવાય કે લિમિટલેસ છે. એટલે ત્રણ પ્રકારના વિચારો જે છે એ ધામ અપરાધ છે. પહેલું તો કે બીજા શહેરો કે બીજા ગામો કે પૃથ્વી ઉપરના બીજા સ્થળોની સાથે ધામની કલ્પના કરવી એ એક ધામ અપરાધ છે. બીજું કે બીજા કોઈ જેને કહેવાય કે આધ્યાત્મિક ધાર્મિક સ્થળો છે એની સાથે માયાપુર ધામની કલ્પના કરવી એ પણ એક અપરાધ છે, રાઈટ. અને સાવ એની લિમિટ સમજવી કે આ નાનકડું જગ્યા છે તે પણ એક અપરાધ છે. સાતમી વાત કે ધામમાં રહેતા રહેતા કંઈક પાપ કરવા, રાઈટ, તો એ પણ એક અપરાધ છે. આઠમી વાત એવું સમજવું કે નવદ્વીપ માયાપુર ધામ અને શ્રી વૃંદાવન ધામ એ બંને અલગ છે. આ કેટલી મોટી વાત છે, રાઈટ. નવદ્વીપ માયાપુર ધામ અને વૃંદાવન ધામ અલગ છે તેવું સમજવું પણ એક અપરાધ છે. બહુ જ મોટો પોઈન્ટ છે. તમે આપણે બધા જે છીએ કૃષ્ણની નગરીમાં જઈ રહ્યા છીએ એને ભગવાનની, એટલે ઇટ ઇઝ વન એન્ડ સેમ. નવમી વાત કે જે શાસ્ત્રો ભગવાનના ધામના મહિમાનું વર્ણન કરતા હોય તેના વિશે અનાપ શનાપ બોલવું. એને દાખલા તરીકે ગઈકાલે આપણે જોયું હતું કે નવદ્વીપ માયાપુર ધામમાં એક ડગલું ભરવાનું શું મહત્વ છે, નવદ્વીપ માયાપુર ધામમાં એક વખત ભગવાનનું નામ લેવાનું શું બેનિફિટ છે, નવદ્વીપ માયાપુર ધામમાં એક રાત્રિ રહેવાનો શું ફાયદો છે, એક નવદ્વીપ માયાપુર ધામમાં 3 રાત્રિ રહેવાનો શું ફાયદો છે. બધું જોયું ને. કોઈ એમ કે આ તો બધું કે ખાલી એમ જ એની મહિમા વધારી છે. ના, એવું બોલવું એક ગુનો છે, અપરાધ છે. 10મો છેલ્લો અપરાધ કે જે ધામનો મહિમા છે એના ઉપર વિશ્વાસ ના કરવો. એને કે આ તો બધું લખે જાય પણ મને કઈ વિશ્વાસ નથી આવતો. અને એને એક્ઝાગરેશન કે આ તો અતિશયોક્તિ છે અથવા ઇમેજિનરી, એટલે કે ખાલી ખયાલી વાતો છે, એકચ્યુઅલી આવા કાલ્પનિક છે એવું સમજવું. તો એ જે છે એ પણ એક અપરાધ છે. આપણે ચોક્કસ જેને કહેવાય દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ કે ના, જે ધામનો મહિમા છે એ એકદમ સાચી વાત છે અને એમાં બિલકુલ અતિશયોક્તિ નથી કે બિલકુલ કલ્પના નથી, કાલ્પનિક વસ્તુઓ નથી. એટલે બહુ જ મહત્વનું છે કે આપણે આ 10 અપરાધ ન કરીએ. અને સૌથી મોટી વાત છે કે અપરાધો કરવાથી બીજા બધા ધામમાં આપણને એ અપરાધનો જે કહે છે કે મેની ટાઈમ્સ એનું ફળ ભોગવવું પડે છે. ઓનલી માયાપુર ઇઝ અ ધામ, નવદ્વીપ ધામ એવું છે કે જ્યાં ચૈતન્ય મહાપ્રભુ ઔદાર્ય, શ્રી કૃષ્ણજીના ઔદાર્ય સ્વરૂપે છે. રાધા રાણીના ભાવમાં આવ્યા છે ને. રાધા રાણી તો ખૂબ ઉદાર છે, એટલે ખૂબ ઔદાર્ય સ્વરૂપે આવ્યા છે. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે જ્યારે આપણે ઊંઘી જઈએ છીએ નવદ્વીપ ધામમાં, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ એને સાષ્ટાંગ દંડવત પ્રણામ સમજીને સ્વીકાર કરે છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ એક્સપ્લેન કરતા હતા, જસ્ટ બાય સ્લીપિંગ ઇન ધ ધામ. એટલે વી કેન ઇમેજિન કે કેટલા દયાળુ છે, કેટલા કૃપાળુ છે, કેટલા ઉદાર છે. સો અને આપણે ભક્તિ વિનોદ ઠાકુર જે છે, સચ્ચિદાનંદ કહે છે એમને, સચ્ચિદાનંદ શ્રીલા ભક્તિ વિનોદ ઠાકુર. એમનો જન્મ ગિરિનગર, એટલે કે જે ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ છે ને, યોગપીઠ માયાપુર, એની નજીકમાં જ થયો હતો. અને કોલકાતામાં એ ભણ્યા હતા અને બાળપણથી બહુ શાર્પ, બહુ ઇન્ટેલિજન્ટ હતા, જબરજસ્ત. અને ધર્મના વિશે તો જેને કહેવાય ને પ્રખર જાણકાર હતા. અને બેંગાલી, ઇંગ્લિશ એ બધામાં એ લેક્ચર્સ આપતા હતા, સ્કૂલ, કોલેજ. બાળપણથી જેવી રીતે પ્રહલાદ મહારાજ જે છે, બાળપણથી કેવું પોતાના સાથે જે બીજા અસુરોના છોકરાઓ હોય છે એમનું પ્રીચિંગ કરતા હોય છે ને પ્રહલાદ મહારાજ, બાળપણથી જ તેવી રીતે.
એ એકદમ બાળપણથી જ ભગવત ભક્તિના જેને કહેવાય કે ડિસ્કોર્સિસ પ્રીચિંગ આપતા હતા અને ખૂબ જેને કહેવાય હોશિયાર હોવાના કારણે જેવું એ ભણતર પૂરું કર્યું તો અંગ્રેજ ગવર્મેન્ટ જે હતી એમને ડેપ્યુટી મેજિસ્ટ્રેટ તરીકે નિયુક્ત કર્યા. એ વખતે લોકો વકીલ બનવા માટે ફાંફા મારતા હતા. આજથી આટલા બધા સેંકડો વર્ષ પહેલાની વાત છે. અને ત્યારે એમને ડેપ્યુટી મેજિસ્ટ્રેટ બનાયા અને પછી શ્રી જગન્નાથ ટેમ્પલ જે છે આપણું જગન્નાથપુરી ટેમ્પલ એમને એડમિનિસ્ટ્રેટર પણ બનાયા. એમનું બધું એડમિનિસ્ટ્રેશન એમને આપ્યું અને એમને બહુ જ સરસ જગન્નાથજીના મંદિરની આખી વ્યવસ્થા, એમની જે આરાધના થાય છે અને બહુ જ વ્યવસ્થિત સિંક્રોનાઇઝ કરી હતી. અને એટલા બધા દાખલા છે એમના જીવનના તો આપણે જોયેલા છે. We will not ponder there much. We'll come to the point where we left yesterday. તો મહત્વની વસ્તુ એ છે કે એ ખૂબ જ મહાન વ્યક્તિ હતા અને ભગવાન શ્રી કૃષ્ણની લીલામાંના કમલ મંજરી હતા. એટલા માટે એમને જે આપેલું છે તે ભગવાન ચોક્કસ સાચું કરે. જેવી રીતે ભગવાને ગીતામાં કીધું છે ને, કૌંતેય પ્રતિજાની નમે ભક્ત્યા પ્રણશ્યતિ, રાઈટ? એવી રીતે, રાઈટ? તો મારા ભક્તનો કદી નાશ થતો નથી, તું જાહેરાત કરી દે, એવું કે છે ને. તો એવી રીતે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે છે એ ભક્તિ વિનોદ ઠાકુર દ્વારા આ ધામનો મહિમા પ્રદર્શિત કરાવે છે. તો વિલ ગો ફોરવર્ડ. ચૈતન્ય મહાપ્રભુ જે છે એ વચન આપે છે કે કલિયુગ જે કલી છે એનો જે પ્રભાવ છે એ ચોક્કસ નષ્ટ કરી દેશે. કેવી રીતે? દેખી બાકી રૂપે કલી જીવેર કરે નાશ, નવદ્વીપ ધામ આમી કરીબ પ્રકાશ, સેઈ ધામે કલીરા ભાંગી બા વિષાદંતા, કીર્તન કરીએ જીવ કરી આત્મ સાધુ. તો ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે કલિયુગમાં જે કલીનો પ્રભાવ જે છે તે હું નષ્ટ કરીશ. કેવી રીતે? તો કે હું મારા નવદ્વીપ ધામમાં પ્રગટ થઈશ, જે મારું શાશ્વત ધામ છે, અને કલીના જે ઝેરીલા દાંત છે એ હું તોડી નાખીશ. કેવી રીતે? તો કે કીર્તન કરીને. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે જતા દૂરા મામ નામ હૈબે કીર્તન, તતા દૂરા હૈબે તા કલીર દમન. એટલે કે મારા નામનું કીર્તન જે છે, હરિનામનું કીર્તન, એટલું પ્રભાવિત હશે કે કલિયુગનું દમન કરી નાખશે. નહીં તો કલીનું દમન કરવું એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ વસ્તુ છે, અશક્ય છે. એ બાલી ગૌર હરિ કલીરા સંધ્યાય, પ્રકાશિલા નવદ્વીપ સ્વકીય માયાય. આવી રીતે વિચારીને શ્રી ગૌર હરિ, જે ચૈતન્ય મહાપ્રભુ છે, ભગવાન શ્રી કૃષ્ણ જે છે પોતે, એ નવદ્વીપ ધામમાં પોતાની લીલાને પ્રકાશે છે. છાયા સંવરિયા નિત્ય સ્વરૂપ વિલાસ, ગૌરચંદ્ર ગૌર ભૂમે કરીલા પ્રકાશ. એટલે આ જે ગૌર ભૂમિ જે છે ત્યાં ગૌરચંદ્ર ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ મહામાયા જે છે એનો પડદો હટાવી દે છે. આ જગ્યા એવી છે, એનો પ્રભાવ એટલો અદ્ભુત છે કે ભગવાને પોતે પોતાની શક્તિ એમાં આપી છે. એમની સ્વરૂપ શક્તિ યોગમાયા જે છે એ ત્યાં આગળ પ્રવસ્થિત છે, અને જ્યાં યોગમાયા હોય ત્યાં મહામાયા રહેતી નથી. અને એ મન દયાલુ પ્રભુ જે જન ના ભાજે, અમન અચિંત્ય ધામ જે જન ત્યાજે, એ કલી કાલે તાર સમ ભાગ્યહીના, ના દેખી જગતે આરસ સોચનીય દીના. કલિયુગમાં એનાથી વધારે કોઈ બીજો દુર્ભાગ્ય વ્યક્તિ નથી કે જે ભગવાન ચૈતન્ય મહાપ્રભુના દયાળુ અવતારને જાણી શકતો નથી. અને એમનું એ જ આ અચિંત્ય ધામ છે, ભગવાનનું ધામ જે છે, એને એક સામાન્ય જગ્યા ગણીને અવગણી કાઢે છે. એવી વ્યક્તિથી વધારે કમનસીબ બીજું કોઈ નથી, એવું કહે છે. અત એવ છારી ભાઈ અન્ય વાંચા રતી, નવદ્વીપ ધામે માત્ર હો એકમતી. એટલે ભક્તિ વિનોદ ઠાકુર પ્રાર્થના કરે છે આપણાને બધાને, જેને કહેવાય કે રિક્વેસ્ટ કરે છે કે હે ભક્તો, હે બધા, તમે બધા જે છે બીજી બધી ઈચ્છાઓ છોડીને તમારું મન જે છે એ નવદ્વીપ ધામમાં ફિક્સ કરી દો, મન નવદ્વીપ ધામમાં લગાવી દો. અને એ અપીલ કરે છે આપણને બધાને. એકચ્યુઅલી આપણે ત્યાં જઈએ ને તો નવદ્વીપ ધામ જવા માત્રથી, અથવા ત્યાં જવાનું પ્લાનિંગ ને ત્યાં જવાની ઈચ્છા કરવા માત્રથી ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ છે ખૂબ ખુશ થાય છે, ખૂબ આનંદ પામે છે, અને એકદમ ગદગદ થઈ જાય છે.
હે ને. એમની હંમેશા ભક્તની ઈચ્છા શું હોય કે ભગવાનનો મહિમા પ્રકાશ થાય, અને જેવા આપણે ત્યાં જવાનો પ્રયત્ન કરીએ એમને ખૂબ આનંદ થાય છે. તમે ગૌર આરતી કરો ને તો એમાં ગૌર આરતીમાં પણ ભક્તિ વિનોદ ઠાકુરનું નામ આવે છે, રાઈટ? તો એવી રીતે એટલે એમને ખૂબ આનંદ થાય છે. જહાં નવા નિતાઈ પડ છાયા જારી આશા, સે ભક્તિ વિનોદ કરે એ તત્વ પ્રકાશા. એટલે ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ નિત્યાનંદ પ્રભુ અને શ્રી જાનવા દેવીના ચરણ કમળમાં પ્રાર્થના કરે છે કે આ ધામનો મહિમા જે છે હું પ્રગટ કરી શકું. હવે ધામનો મહિમા આપણને કેવી રીતે જણાવે છે? તો તમારામાંના ઘણા બધા બુક રીડિંગમાં ભાગ લેતા હશે, રાઈટ? તો એમાં ચૈતન્ય ચરિતામૃતનું બુક રીડિંગ પણ ચાલે છે. તો એમાં બહુ સરસ પ્રસંગ આવે છે કે જીવ ગોસ્વામી મહારાજ જે છે એ નવદીપ માયાપુર ધામના દર્શન કરવા જાય છે. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુ તો ઓલરેડી ધામ છોડીને જગન્નાથપુરીમાં શિફ્ટ થઈ ગયા હોય છે, છતાં પણ એ ધામના દર્શન કરવા જાય છે. કારણ કે એમને ખબર છે કે ધામ, ભગવાનનું ધામ અને ભગવાન બંને ભિન્ન નથી, બંને એક જ છે. એટલે જીવ ગોસ્વામી જ્યારે ચૈતન્ય મહાપ્રભુ અહીંયા પોતે પોતાની લીલા ચાલુ હોય છે જગન્નાથપુરીમાં, ત્યારે પણ એ નવદીપ ધામના દર્શન કરવા જાય છે. કેન યુ ઇમેજિન કે એમને કેટલું બધું ધામનું મહત્વ હશે? અને ત્યારે એમને ધામ કોણ બતાવે છે ખબર છે? કોને ખ્યાલ છે? એમને ગાઈડ તરીકે અથવા તો એમના જેને કહેવાય ને કે ધામના પ્રસંગો અને ધામનો લીલા અને ધામનો મહિમા કોણ સંભળાવે છે? નિત્યાનંદ પ્રભુજી. હરી બોલ. સરસ, નિત્યાનંદ પ્રભુજી, બહુ સરસ. તો એ આખો જે વાર્તાલાપ છે, એ જે ઘટનાઓનો ક્રમ છે, એના દ્વારા ભક્તિ વિનોદ ઠાકુર આપણને સમજાવે છે કે ધામમાં જે અનેક અલગ અલગ જગ્યાઓ જે છે એ જગ્યાઓનું શું મહત્વ છે. જસ્ટ ઇમેજિન કે નિત્યાનંદ પ્રભુ આપણને સમજાવી રહ્યા છે કે આ ધામના અલગ અલગ જગ્યાઓનું શું મહત્વ છે. બહુ સરસ છે. જય જય નવદ્વીપ ચંદ્ર સચી સુત, જય જય નિત્યાનંદ રાય અવધૂત, જય જય શ્રી અદ્વૈત પ્રભુ મહાશય, ગદાધર શ્રીવાસ પંડિત, જય જય જય. જય જય નવદ્વીપ ધામ સર્વધામ સાર, જય ધામ સહ ગૌર ચંદ્ર અવતાર. ઓલ ગ્લોરીઝ, એટલે કે બધો જ મહિમા કોનો? તો કે હોલીએસ્ટ ઓફ ઓલ હોલી એબોર્ડ્સ, જેટલા પણ ધામ છે એનામાં સર્વશ્રેષ્ઠ પવિત્ર સર્વોચ્ચ ધામ શ્રી નવદ્વીપ ધામ. શ્રી ગૌરચંદ્ર જે છે, સૌથી ભગવાનના અત્યાર સુધીના જેટલા પણ અવતારો છે એમાંનો સૌથી વધારે ઉદારતા વાળો અવતાર જે છે એ નવદીપ ધામમાં પ્રગટ્યો છે. એટલા માટે ભક્તિ વિનોદ ઠાકુર ટાઈમ એન્ડ અગેન કહે છે, ઓલ ગ્લોરીઝ, જય જય જય, એમ કરીને એ રીતે એ ધામનો મહિમા કહે છે. નવદીપ ધામમાંથી કઈ કઈ નદીઓ જાય છે? આપણને એમ લાગે કે ગંગાજી જ છે, કેટલી બધી નદીઓ છે. જસ્ટ આપણે એ નદીઓ 16 નદીઓ છે નવદીપ ધામમાં, પ્રચ્છન્ન રીતે અને પ્રગટ રીતે, બંને રીતે કમ્બાઈન કરીને 16 નદી છે. 16 કોશ મધ્ય નવદ્વીપેર પ્રમાણ, ષડશ પ્રવાહ તથા સદા વિદ્યમાન, મૂલ ગંગા પૂર્વ તીરે દ્વીપ ચતુષ્ટય, તાન્હારા પશ્ચિમે સદા પંચદ્વીપરાય. ગંગાજી જે છે એ એમના પૂર્વ કાંઠે છે અને 5 ટાપુઓ બનાવે છે. સ્વર્ધુની પ્રવાહ સદા બેડી દ્વીપ ગણે, નવદ્વીપે ધામે શોભા દેય અનુક્ષણે. સ્વર્ધુની એટલે કે ભગવતી ભાગીરથી ગંગા, એ જે છે એ આ જે દ્વીપો છે એની ચારે બાજુ ફરી વળે છે. મધ્ય મૂલા ગંગા દેવી રહે અનુક્ષણ, અપર પ્રવાહે અન્ય પુણ્ય નાડી ગણ. ગંગાર નિકટે બહે યમુના સુંદરી, યમુનાજી. અન્ય ધારા મધ્ય સરસ્વતી વિદ્યાધરી. હવે આપણે બધા છીએ ને, આપણે બધાની પાસે ખાલી ભૌતિક ચક્ષુ છે, એટલે આપણે આપણને જે ભૌતિક રીતે જેટલું દેખાતું હોય એટલું જ દેખાઈ શકે, રાઈટ? જ્યારે આ ભગવાનના ભક્તો છે, ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ એમની પાસે દિવ્ય ચક્ષુ છે. જેવી રીતે અર્જુનને ભગવાને દિવ્ય ચક્ષુ આપ્યા હતા એમનું વિરાટ સ્વરૂપ જોવા માટે. વિદુરજીને
સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપી હતી કૃષ્ણજીએ. એવી રીતે ભક્તિ વિનોદ ઠાકુર છે, એમની પાસે દિવ્ય દ્રષ્ટિ છે, અને એ દિવ્ય દ્રષ્ટિથી એ જોઈ શકે છે કે આ ભગવાનનું દિવ્ય ધામ છે, એમાં બીજી કઈ કઈ નદીઓ છે. ન કેવળ એટલું જ, એ ભૂતકાળમાં અથવા તો કે જે લીલા પ્રસંગ બન્યો, એક વસ્તુ જે નાની નાની બની કે જીવ ગોસ્વામી આવ્યા, એમને કેવી રીતે રિસીવ કર્યા, એમના મનમાં શું ભાવ થયો, જીવ ગોસ્વામીના મનમાં નિત્યાનંદ પ્રભુનું નામ સાંભળીને અથવા તો નિત્યાનંદ પ્રભુને જોઈને શું ભાવ થયો, એ બધું જ એમને અનુભવાઈ રહ્યું છે. રાઈટ, વી કેન ઇમેજિન કે એ કેવી ટાઈપની દ્રષ્ટિ હશે એમની પાસે, કારણ કે એ નિત્ય લીલા પ્રવિષ્ટ છે, સચ્ચિદાનંદ સ્વરૂપ છે, એટલે એમને એ બધું દેખાય છે. એટલે આપણે બિલકુલ શંકા નહીં કરવાની કે અહીંયા આગળ 7 નદી કીધી છે, મને તો 7 નદી કેમ નથી દેખાતી, કારણ કે આપણી ઇન્દ્રિયો કેવી છે, અપૂર્ણ છે. રાઈટ, આપણે બધા ભણીએ છીએ ને, ઈશોપનિષદમાં પણ આવે છે, મનુષ્યમાં 4 ખામીઓ છે, ને એમાંની એક ખામી છે આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. દાખલા તરીકે આપણે અવાજ જે છે અમુક ડેસિબલનો જ સાંભળી શકીએ, એનાથી ઓછો ધીમો અવાજ હોય અથવા તો એનાથી વધારે મોટો અવાજ હોય તો આપણે સાંભળી શકતા નથી. પ્રકાશ પણ અમુક લક્ષ લેવલનો હોય એટલે સુધી આપણે જોઈ શકીએ. રાઈટ, એનાથી ઓછો લક્ષ લેવલનો પ્રકાશ હોય તો આપણે જોઈ શકતા નથી. સૂર્ય જો મધ્યાહને આપણે ઉનાળામાં ઝળહળતો હોય તો આપણે એની સામે જોઈ શકતા નથી, આંખો અંજાઈ જાય છે, કારણ કે આપણી ભૌતિક ઇન્દ્રિયોની એ લિમિટેશન્સ છે. રાઈટ, એટલા એવી જ રીતે આપણે આ 7 નદીઓ જોઈ શકતા નથી, પણ ભક્તિ વિનોદ ઠાકુર જોઈ શકે છે, અને આપણને કહે છે, અને વી હેવ ટુ બિલીવ. અને આપણે જેમ જેમ એમાં શ્રદ્ધા રાખતા જઈએ એમ એમ આપણને વધારે ને વધારે કૃપા પ્રાપ્ત થતી જાય છે. બહુ સરસ છે. આગળ, તામ્રપર્ણી કૃતમાલા બ્રહ્મપુત્રાત્રય યમુનાર પૂર્વ ભાગે દીર્ઘ ધારામય. યમુનાજી ના પૂર્વ ભાગે તામ્રપર્ણી, કૃતમાલા અને બ્રહ્મપુત્રા જી વહે છે. સરયુ નર્મદા સિંધુ કાવેરી ગોમતી પ્રસ્થે બહે ગોદાવરી સહ દુર્ગગતિ. આપણને લાગે નર્મદાજી તો આપણી સાઈડ છે, પશ્ચિમમાં છે, ત્યાં ક્યાંથી આવી ગયા, અથવા કાવેરીજી જે છે એ દક્ષિણમાં છે, ત્યાં ક્યાંથી આવી ગયા. બટ ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ હેવ સ્પિરિચ્યુઅલાઇઝ. સરયુ, અયોધ્યાજીની જે સરયુજી છે તે, હરી બોલ, નર્મદાજી, સિંધુજી, કાવેરીજી, ગોમતીજી, બધા જ જે છે એ ત્યાં આગળ એકદમ તીવ્ર વેગે, માઇટી સ્પીડ ત્યાં આગળ ગોદાવરીજીની સાથે વહે છે. એ સબ ધારા પરસ્પર કરી છેદ, એક નવ દ્વીપે નવ વિધે કરે ભેદ. એકમાત્ર આ એક એવું ધામ છે કે જ્યાં બધી જ જે નદીઓ જે છે એ પોતાના આશીર્વાદ, પોતાની ધારાઓ વહાવે છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ક્યારેક ભગવાન આપણને પણ એવી દિવ્ય દ્રષ્ટિ આપે, આપણો પણ એવો આધ્યાત્મિક વિકાસ થાય કે આપણે જોઈ શકીએ આ તમારા ધામનો મહિમા. પણ ડેફિનેટલી વી હેવ ટુ બિલીવ વોટ ભક્તિ વિનોદ ઠાકુર કહે છે. પ્રભુ રે ઈચ્છાએ કભુ ધારા શુષ્ક હય, પુનઃ ઈચ્છા હૈલા ધારા હય જલમય. ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છાથી આ જે નદીઓની ધારા છે એ જેને કહેવાય કે ડ્રાય આઉટ, એટલે કે સૂકી થઈ ગઈ લાગે છે, પરંતુ એમની ઈચ્છાથી ફરીથી પાણી ભરાઈ શકે છે એમાં, એટલે આપણને દેખાઈ શકે છે ઓલ ધીસ રિવર્સ. પ્રભુ રે ઈચ્છાએ કભુ ડૂબે કોણ સ્થાન, પ્રભુ રે ઈચ્છાએ પુનઃ દેયત દર્શન. ભગવાનની ઈચ્છાથી આખું ધામ ડૂબી ગયું હતું અને ફરીથી પ્રગટ થયું. રાઈટ, ગંગાજીએ પાછો એમનો પ્રવાહ બદલ્યો, તો એમની ઈચ્છાથી આ બધું થાય છે. નિરવધિ ઈ રૂપ ધામ લીલા કરે, ભાગ્યવાન જણ પ્રતિ સર્વકાલ સ્ફુરે. જે લોકો ભાગ્યવાન હોય છે ને એમની સામે ધામનો આ મહિમા પ્રગટ થાય છે. એટલે આપણે એવા ભાગ્યવાન બનવા માટે પ્રાર્થના કરવી જોઈએ. ઉત્કટ વાસણ યદિ ભક્ત હૃદય હોય, ઉત્કટ વાસના યદિ ભક્ત હૃદય હોય, સર્વદ્વીપ સર્વધારા દર્શન મિલય. આપણને ક્યારે આ બધી ધારાઓના 16 નદીઓની ધારાઓના દર્શન થાય? તો ભક્તિ વિનોદ ઠાકુર શબ્દ આપે છે ઉત્કટ વાસના, ઉત્કટ ઈચ્છા હોય આપણને કે ભગવાનના ધામના મહિમાના મારે દર્શન કરવા છે. યદિ ભક્ત હૃદય હોય, ભક્તના હૃદયમાં જો આવી ઉત્કટ ઈચ્છા હોય તો સર્વદ્વીપ સર્વધારા દર્શન મિલે. આપણને જયારે એવી ઉત્કટ ઈચ્છા થાય ત્યારે આ બધા 9 દ્વીપ અને 16 ધારાઓના આપણને દર્શન થાય. કભુ સ્વપ્ને કભુ ધ્યાને કભુ દ્રષ્ટિ યોગે, ધામેર દર્શન પાય ભક્તિર સૌમ્યગે સંયોગે. રાઈટ, ક્યારેક
વ્યક્તિને સ્વપ્નમાં દર્શન થાય છે, ક્યારેક ધ્યાનમાં દર્શન થાય, ધ્યાન એટલે કે જપ કરતો હોય ત્યારે, અને ક્યારેક ઉઘાડી આંખે દર્શન થાય, હે ને. ઇટ ઇઝ પોસિબલ આ ત્રણેય રીતે. દાખલા તરીકે પ્રભુપાદના ગુરુ જે છે એમને તો લીલા સંકેલી હતી, આપણા ભૌતિક શબ્દોમાં કહીએ તો મૃત્યુ પામી ગયા હતા, બરાબર. અને છતાંય પ્રભુપાદને 2 વખત સપનામાં આવે છે, હાથ પકડીને ઊભા કરીને લઈ જાય છે, ચલ. અને સ્વપ્નમાં જ એમને સંન્યાસ દીક્ષા આપે છે, કે ના, તારે સંન્યાસ બનવાનું છે, સંન્યાસ લેવાનો છે, અને તારે કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરવાનો છે. જેવા પ્રભુપાદ ઉઠે એવા એવું કે ના ના ના, કે આ મારા માટે નથી, મારે તો ગૃહસ્થી તરીકે જ મારે બિઝનેસ કરવાનો છે, પૈસા કમાવાના છે, પૈસા કમાઈને કૃષ્ણ ભક્તિમાં વાપરવાના છે. પ્રભુપાદ વોઝ વેરી ક્લિયર. એક વાર, બીજી વાર ફરીથી ગુરુ મહારાજ આવ્યા, હે ને, બીજી વાર સ્વપ્નમાં આવ્યા. એટલે એવી રીતે સ્વપ્નમાં પણ આવી શકે છે. અથવા તો ધ્યાને એટલે કે જપ કરતા કરતા, આપણે પેલા એક બ્રાહ્મણની વાત આવે છે ને, કે ભગવાનને જયારે ધ્યાનથી ભોગ લગાવતો હોય છે અને જોવે છે કે પેલા સ્વીટ રાઈસ છે, ગરમ છે કે નહીં, આંગળી મૂકવા જાય છે, આખો પોલ્લો પડી જાય છે ને, દાજી જાય છે ને, ધ્યાનમાં પણ એને દેખાય છે. એટલે કે ભગવાનની આરાધના હૃદયપૂર્વક જપ કરતા હોઈએ અથવા બીજી કોઈ ભોગ લગાવતા હોઈએ, આરતી કરતા હોઈએ, ત્યારે પણ ક્યારેક દેખાઈ શકે છે. અને ક્યારેક ઉઘાડી આંખે કોને જોયું હતું ભગવાનનું ધામ? ભક્તિ વિનોદ ઠાકુર અને એમના પુત્રે, હે ને. રાત્રિના સમયે સૂર્યોદય થયો, એમને ઉઘાડી આંખે છત ઉપર જઈને જોયું હતું કે ચૈતન્ય મહાપ્રભુનું આ ધામ છે. અને એમને એમ લાગ્યું કે હું પેલા જેને કહેવાય ને કે હેલુસિનેશનમાં છું, એવું નથી ને. એટલે એમના પુત્રને પૂછ્યું, એમનો પુત્ર પણ એમની જોડે આવેલો, તને દેખાય છે કે હા, મને દેખાય છે, રાઈટ. સો લાઈક ધેટ ત્રણેય રીતે શક્ય છે. કેવી શું હોવી જોઈએ? ઉત્કટ ઈચ્છા હોવી જોઈએ ભક્તના હૃદયમાં, ધેન ઇટ ઇઝ પોસિબલ. હવે મુખ્ય પાઠ જે સેન્ટરમાં છે, અંતરદ્વીપ, શ્રી અંતરદ્વીપ, એના વિશે હવે આપણને ભક્તિ વિનોદ ઠાકુર કહે છે. શ્રી અંતરદ્વીપ જે છે એ આખા 9 દ્વીપના મધ્યમાં આવેલું, અને એમ કહી શકાય કે આખું જે ગૌડ પ્રદેશ છે એનું મધ્ય બિંદુ છે. અને શ્રી અંતરદ્વીપનું મધ્ય બિંદુ શું છે? કાલે આપણે વાત કરી હતી. એનું સેન્ટર કયું છે? યોગપીઠ. હરી બોલ. યોગપીઠ. યોગપીઠ શું છે? કઈ જગ્યા છે? ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ. મહાપ્રભુનું જન્મસ્થળ. હરી બોલ. બહુ સરસ. સો એ અંતરદ્વીપનું સેન્ટરમાં યોગપીઠ, જ્યાં ભગવાન જન્મ્યા હતા, તો એના વિશે હવે કહેવામાં આવે છે. ગંગા યમુનાર યોગે જય દ્વીપરાય, અંતરદ્વીપ તાર નામ સર્વશાસ્ત્રે કાય. બધા જ શાસ્ત્રો કહે છે કે જે આ ગંગા યમુનાના સંગમ સ્થળે જે આ જગ્યા છે એને અંતરદ્વીપ કહેવામાં આવે છે. અંતરદ્વીપ મધ્ય આ છે પીઠ ન માયાપુર, જથાય જન્મીલા પ્રભુ ચૈતન્ય ઠાકુર. એટલે આ જે અંતરદ્વીપ છે એના સેન્ટરમાં જે જગ્યા છે એને માયાપુર કહે છે. અને માયાપુર જે છે એમાં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જન્મ ગ્રહણ કર્યો હતો. માયાપુર બહુ જ મહત્વનું છે. એટલા માટે માયાપુર શું છે? તો ગોકુલનું મહાવન જે છે એ છે. વ્રજધામમાં જે ગોકુલ મહાવન છે તે ગોલોકેર અંતર્વર્તી જય મહાવન, માયાપુર નવદ્વીપે જાણ ભક્તગણ. બરાબર. બધા જ ધામ અને તીર્થ જે છે એ શ્રી નવદ્વીપ ધામમાં મોજૂદ છે. હવે એનું આ વર્ણન છે, સાંભળજો. શ્વેતદ્વીપ વૈકુંઠ ગોલોક વૃંદાવન, નવદ્વીપે સબ તત્વ આ છે સર્વક્ષણ. શ્વેત દ્વીપ, વૈકુંઠ, ગોલોક અને શ્રી વૃંદાવન ધામ એ બધા જ જે છે એ શ્રી નવદ્વીપ ધામમાં હાજરે હાજર છે. ગોલોક સદેહે જવાનું, વૈકુંઠ સદેહે જવાનું, અથવા તો શ્રી વૃંદાવન જે છે એમાં સદેહે જવાનું, શ્વેત દ્વીપમાં સદેહે જવાનું આપણે વિચારી શકીએ? એ તો ક્યારે શક્ય બને? અર્જુન જે છે સદેહે સ્વર્ગમાં ગયા હતા, બરાબર. એની બિયોન્ડ કદાચ નારદજી જે છે જઈ શકે આધ્યાત્મિક લોકમાં, પણ આપણને કલિયુગમાં આ મોટામાં મોટો લાભ મળ્યો છે, હે ને. કદાચ 500 વર્ષ પછી જન્મ્યા હોત અને ફરીથી ગંગાજીનો પ્રવાહ બદલાઈ ગયો હોય તો કદાચ ના મળે. અથવા 500 વર્ષ પહેલા જન્મ્યા હોત ત્યારે પણ ગંગાજીનો પ્રવાહમાં આખો જે આ ધામ છે એ જેને કહેવાય કે દ્રશ્ય નહોતું. વી આર સો ફોર્ચ્યુનેટ કે સાક્ષાત વૈકુંઠ ધામ, સાક્ષાત ગોલોક ધામ, સાક્ષાત વૃંદાવન ધામ, સાક્ષાત શેતદ્વીપ જ્યાં મોજૂદ છે તે જગ્યા એ નવદ્વીપ ધામમાં આપણે બધા જઈ શકીએ છીએ. હવે આગળ અગેન વેરી ઇમ્પોર્ટન્ટ,
અયોધ્યા મથુરા માયા કાશી કાંચી આર અવંતી દ્વારિકા સે પૂરી સપ્તસાર નવદ્વીપે સે સમસ્ત નિજ નિજ સ્થાને નિત્ય વિદ્યામાન ગૌર ચંદ્રેરા વિદ્યાને વિધાને. આ જે 7 ધામ છે એ આપણા સનાતન ધર્મમાં અથવા વર્ણાશ્રમ ધર્મમાં સૌથી મહત્વના ગણાય છે. 7 જેને કહેવાય કે ખૂબ પુણ્ય નગરીઓ. આ પુણ્ય નગરીઓ કઈ કઈ છે? અયોધ્યા, જ્યાં ભગવાન શ્રી રામનો જન્મ થયો. મથુરા, જ્યાં શ્રી કૃષ્ણજીનો જન્મ થયો. માયા અથવા હરિદ્વાર, રાઈટ. કાશી, કાંચી, અવંતી એટલે કે ઉજ્જૈન અને દ્વારિકા. આ 7 જે છે એને શાશ્વત ધામ કહેવાય છે. આપણા બધા જ શાસ્ત્રોમાં આ 7 ધામનું મહાત્મા આવેલું છે. આ 7 ધામ એ શ્રી નવદીપ ધામમાં શાશ્વત રીતે, શાશ્વત એટલે કે હંમેશા માટે વિરાજમાન છે. 7 ધામમાં જવું હોય તો કેટલો બધો સમય, શક્તિ અને ધન લાગે, રાઈટ. ઇફ વી જસ્ટ વિઝિટ શ્રી નવદીપ ધામ, 7 ધામ આપણને આશીર્વાદ વર્ષાવે છે. ગંગા દ્વાર માયાર સ્વરૂપ માયાપુર જહાર મહાત્મય શાસ્ત્રે આછાય પ્રચુર. હરિદ્વાર કે માયા કહેવાય છે એને, જે ગંગા દ્વાર તરીકે ઓળખાય છે. એમનું સાચું સ્વરૂપ જે છે ને, ઓરિજિનલ સ્વરૂપ એ માયાપુર છે. ત્યાંથી જ શરૂઆત થાય કે ભગવાનના ધામમાં જવાની શરૂઆત માયાપુરથી જાય છે. સેઈ માયાપુરે જે જાય એક બાર અનાયાસે હય સેઈ જડ માયા પાર. વાવ, અમેઝિંગ! કેટલા જબરદસ્ત શબ્દો છે. જે વ્યક્તિ એકવાર પણ જીવનમાં, એકવાર, જસ્ટ વન્સ માયાપુર ધામમાં જાય છે. અને માયાપુર ધામ કેવું છે તો કે બધા જ ધામો જે છે એનું ધામો ત્યાં આગળ મોજૂદ છે. પર્સનલી આપણને એમ લાગે ધામ એટલે એક જગ્યા છે. ના, ધામ એક ભગવાનના ભક્ત છે, રાઈટ. દ્વારિકા તો એક ભગવાનના ભક્ત છે. એ બધા જે છે ત્યાં આગળ મોજૂદ છે. જે વ્યક્તિ એકવાર પણ માયાપુર ધામ જાય છે એ જડ માયાને પાર જતા રહે છે, એટલે કે ભવસાગરને તરી શકે છે, તરી જાય છે. અનાયાસે, અનાયાસે એટલે કે પ્રયત્ન વગર. નાનું છોકરું કેવું ગાયની ખરી વાળો નાનકડું ખાબોચી હોય અને એક નાનું છોકરું હોય જે ધીમે ધીમે ચાલતું હોય, એ પણ એને કૂદકો મારીને વટાવી લે, એટલી સરળતાથી એને પાર કરી શકે છે. હવે માયાપુરમાં ભ્રમણ કરવાનું શું? ભ્રમણ કરવાનું એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ, એનો શું લાભ છે? માયાપુરે ભ્રમિલે માયાર અધિકાર દૂરે જાય જન્મ કભુ નાહે આર બાર. જે વ્યક્તિ માયાપુરમાં ભ્રમણ કરે છે એ આ જન્મ મૃત્યુના ભ્રમણમાંથી મુક્ત થઈ જાય છે. હરિબોલ. ફરીથી જન્મ, આમ ભૌતિક જગતમાં જન્મ લેવો પડતો નથી. તમને બધાને એમ થાય કે આ ઇસ્કોન વાળા દર બીજે ત્રીજે વર્ષે માયાપુર કેમ જાય છે? મહત્વ કેટલું જબરદસ્ત મહત્વ છે. આ બધું આવું એકદમ જેને કહેવાય કે સિક્રેટ છે, કોન્ફિડેન્શિયલ છે, બધાને ખબર જ નથી હોતી. તમે તમારા પડોશમાં કોઈને કહો ને કે માયાપુર જાઓ છો, માયાપુર કઈ બાજુ આવ્યું? કે ભારતમાં આવ્યું? કોઈને ખબર જ નથી હોતી. અને જેને ખબર પડે વારે વારે જવા માંગે, ટાઈમ એના ગેમ. કેમ? આ છે માત્ર ભ્રમણ કરવાથી માયાપુરમાં જન્મ મૃત્યુનું ભ્રમણ જે છે આપણું, એમાંથી આપણને મુક્તિ મળી જાય છે. નવદીપ પરિક્રમા જે છે એ દર વર્ષે ઇઝોલીને જયપતાકા સ્વામી મહારાજ એની શરૂઆત કરી કેટલાય દશકાઓ પહેલા. અને ગૌર પૂર્ણિમા વખતે અરાઉન્ડ ફેબ્રુઆરી માર્ચ હજારો લોકો, મે બી સમટાઈમ્સ મોર દેન 50,000 પીપલ, લોકો જે છે દેશ વિદેશમાંથી આ નવદીપ માયાપુરની પરિક્રમામાં જોડાય છે. 1 મહિનો લાંબુ ચાલે અને ચાલીને, ઘણીવાર બોટમાં બેસીને, કારણ કે વચ્ચે નદીઓ આવે, ઘણીવાર ચાલીને, ઘણીવાર બોટમાં બેસીને, ઘણીવાર ગાડામાં, એવી રીતે આખી પરિક્રમા કરવી પડે. જ્યાં જ્યાં પણ ચૈતન્ય મહાપ્રભુની લીલા સ્થળ છે દરેક સ્થળે એ લોકો રોકાય અને ત્યાં આગળ એ લીલાના મહાત્મા વિશે સાંભળે. અને માયાપુરથી સ્પેશિયલ એમના માટે પ્રસાદમ આવે. અમુક જગ્યાએ ત્યાં જ પ્રસાદમ બનાવવામાં આવે. અને ઘણીવાર તો પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કહેતા હતા, આઈ હેવ નેવર બીન પાર્ટ ટુ પરિક્રમા, પણ એ કહેતા હતા કે હજારો લોકો, સમટાઈમ્સ 10,000 લોકો જે છે એ ખુલ્લામાં, પેલો સમિયાણો બાંધ્યો હોય એમાં ખુલ્લામાં ઊંઘી જાય પરિક્રમા દરમિયાન. બધા જ જે એમાંના ઘણા બધા તો કદાચ 40-50% તો ભારતની બહારથી આવેલા હોય, જે ભારત કરતા ઘણી વધારે સગવડો ભોગવતા હોય, પણ એટલી બધી જેને કહેવાય કે
પ્રકૃતિની ગોદમાં અને જે કંઈ પણ કઠિનાઈઓ હોય એ પણ એને સહન કરવા માટે હસ્તે મૂકી આવે છે. એમને ખબર છે શું મહત્વ છે. દે રીડ ઓલ ધીસ થિંગ્સ. વી ડોન્ટ રીડ. આપણે એવું છે કે ભક્તિ વિનોદ ઠાકુરે આપણને આપ્યું, પણ આપણે તો વાંચતા સાંભળતા નથી. આપણને ખબર નથી, પણ એ વાંચે છે, સાંભળે છે, એટલે એ તુરંત આવી જાય. એમને ખબર છે કે આનો શું લાભ છે, રાઈટ? સો સૌથી પહેલું જે છે, જે પરિક્રમા છે, એમાં અંતરદ્વીપથી શરૂઆત કરવાની હોય છે. અંતરદ્વીપ એટલે કે ચૈતન્ય મહાપ્રભુના જન્મસ્થળથી, અને દેટ ઇઝ ધ સેન્ટર, જ્યાં આગળ સૌથી પહેલા દર્શન લેવાના હોય છે. પછી મધ્ય દ્વીપ આવે, એવી રીતે આગળ એક દ્વીપમાં જવાનું હોય છે. અને ગંગાજીનું સ્નાન અને એ બધું એમાં આવે છે. પરિક્રમાનો બેસ્ટ ટાઈમ પણ કીધેલો છે અહીંયા આગળ, ખાસ કરીને શ્રી ગૌર પૂર્ણિમા. અહીંયા આગળ એનું મહત્વ પણ આપી છે, બહુ જ મહત્વ છે. પરિક્રમા સમાધિયા જય મહાજન, જન્મદિને માયાપુર કરે ન દર્શન, નિતાય ગૌરાંગા તારે કૃપા વિતારિયા, ભક્તિ અધિકારી કરે પદ છાયા દિયા. આપણને એમ થાય કે આ બધા ફોરેનરો છે, આટલા લાખો, એમને આવવાનો ખર્ચો 2-3 લાખ રૂપિયા થાય, રાઈટ? અને આવા જવાનો આટલો ખર્ચો, ત્યાં આગળનો બિઝનેસમાં મહિનાની રજા મૂકવી પડે, અને આટલું બધું છોડી છાડીને, અને પછી ત્યાં આગળ તો કેવા કપડાં પહેરતા હોય, અહીંયા આવીને ડીઓટીના કપડાં અને તિલક કરીને, કંઠીમાલા ધારણ કરીને, હાથમાં જપ લઈને કેમ કરતા હશે? તો અહીંયા આગળ લખ્યું છે કે જે વ્યક્તિ શ્રી નવદીપ ધામની પરિક્રમા પૂરી કરીને માયાપુર ધામમાં ગૌર પૂર્ણિમાના દિવસે, શ્રી ગૌર પૂર્ણિમા, જે દિવસે ચૈતન્ય મહાપ્રભુનો જન્મ હતો, એમના દિવસે ત્યાં આગળ દર્શન લેશે, એને ચોક્કસ આ જે ભક્તિ જે છે, ભક્તિ કરવાની લાયકાત પ્રાપ્ત થશે, અને શ્રી ગૌરાંગ મહાપ્રભુ અને શ્રી નિત્યાનંદ પ્રભુના ચરણ કમલની પ્રાપ્તિ થશે. એટલે દેટ ઇઝ અ વેરી વેરી પાવરફુલ ઓકેઝન. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ તો આ વખતે જ પ્લાન કરતા હતા. એમને સ્પેશિયલી સચ્ચિદાનંદ પ્રભુને તમારામાંના ઘણા બધા ઓળખતા હશે. મેં તમને દર્શન કરાવ્યા હતા, રાઈટ? બીજા દિવસે ત્યાં આગળ હું હતો ત્યારે સચ્ચિદાનંદ પ્રભુ અને સાથે શ્રીધર પ્રભુ હતા. તો સચ્ચિદાનંદ પ્રભુને સ્પેશિયલ મોકલ્યા હતા કે એવું કંઈ શક્ય થઈ શકે કે, કારણ કે ત્યાં આગળ શું હોય છે, લગભગ 8 ભાષાઓમાં અત્યારે ગ્રુપ બને છે. આ નવદીપ પરિક્રમાના 8 ભાષાઓના ગ્રુપ. સમજો ઇંગ્લિશ, તો એમાં સમજો કે 10,000 લોકો હોય. હિન્દી, તો એમાં સમજો કે 20-25,000 લોકો હોય. એવી રીતે દરેક ભાષાઓના ગ્રુપ બને. તો એ ભાષામાં પછી એમને લીલા મહાત્મા કહેવામાં આવે, રાઈટ? અને સિક્વન્સમાં જતા હોય. સમજો સૌથી પહેલા હિન્દી વાળા પહોંચી ગયા, પછી ત્યાં આગળ ઇંગ્લિશ વાળા પહોંચ્યા, એવી રીતે. તો પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ પ્લાન કરતા હતા કે આ વખતે આપણું પણ ઇસ્કોન મંગલુરુનું પણ એક ભક્તવૃંદ જે છે એ જાય, પરંતુ આ વખતે મટીરિયલાઇઝ ના થયું. હી ઇઝ ટ્રાઇંગ વેરી મચ. આઈ એમ શ્યોર ઇન નિયર ફ્યુચર હી વિલ ડુ ધીસ. એમને ખબર છે આનું શું મહત્વ છે, અને એ ચાહે છે કે આપણા બધાને એના આશીર્વાદ લાભ મળે. અને 1 મહિનો કાઢવો પડે, પણ ઇટ ઇઝ વર્થ. એને બહુ સરસ ગૌરમંડળ પરિક્રમામાં લખે છે, જય જન ભ્રમે 21 યોજન, આચિરેલા ભય સે ગૌર પ્રેમ ધન. જે વ્યક્તિ આ રીતે પરિક્રમા કરે છે, એને ચોક્કસ ચૈતન્ય મહાપ્રભુનું પ્રેમ ધન પ્રાપ્ત થાય છે. જાહનવા નિતાઈ પદ છાયા જાર આસ, એ ભક્તિ વિનોદ કરે એ તત્વ પ્રકાશ. પોતે કોઈ જ ક્રેડિટ નથી લેતા. ભક્તિ વિનોદ ઠાકુર શું કહે છે? હું તો માત્ર શ્રી નિત્યાનંદ પ્રભુ અને શ્રી જાનવા દેવીની કૃપાથી આ સત્યને પ્રકાશી રહ્યું છું. આ સત્ય જ છે, પણ એ ધરબાઈ ગયેલું છે, જેને કહેવાય ને કે આમ છુપાઈ ગયેલું છે, અને હું એને આમ ખોલી રહ્યો છું, કારણ કે એ મારી ઉપર કૃપા કરી રહ્યા છે. એક દિવસ માત્ર, કોઈ રાત્રિ પણ ના રોકાઈ શકે. સમજો કે સવારે મંગલ મુહૂર્તમાં ઘણા બધા લોકો કોલકાતાથી એવી રીતે આવે છે, સવારે મંગલ આરતી કરે, આખો દિવસ રહે અને સાંજે નીકળી જાય. તો એક દિવસનું પણ આવવાવાળા કેમ એટલા બધા આવતા હશે? સ્પેશિયલ બસો ચાલે છે, કેમ આવતા હશે? તો એક દિવસનું પણ મહત્વ છે. શું છે? સર્વ તીર્થે વાસ કરી જય ફલ પાઈ, નવદ્વીપે લભિતા એક દિને ભાઈ. બધા જ તીર્થોમાં વ્યક્તિ ઘણા બધા દિવસો સુધી રહે, એનું ફળ માત્ર એક દિવસ, સવારથી સાંજ સુધી નવદીપ ધામમાં રહેવા માત્રથી પ્રાપ્ત થાય છે. સેઈ નવદ્વીપ પરિક્રમા વિવરણ, શાસ્ત્ર આલોચિયા ગાઈ સુન સાધુ જન. બધા જે સાધુઓ અને શાસ્ત્રો છે એનું વર્ણન કરતા હોય છે. અને ભક્તિ વિનોદ ઠાકુર કહે છે કે મારા જીવનનું તો આ ધન છે. એને એ આજે નવદીપ ધામ જે છે એને પોતાનું ખજાનો ગણે છે. તમને ખ્યાલ છે ને, એમને નવદીપ ધામમાં રહેવું હતું, અને એટલા માટે એ પોતાની મેજિસ્ટ્રેટની જોબ જે છે એ પૂરી કરીને અહીંયા આગળ આવી ગયા. તો અંગ્રેજોએ સ્પેશિયલ 4 ડબ્બાની ટ્રેન, નવા પાટા નાખ્યા,
કારણ કે એમને ધામમાં જ રહેવું હતું. સો યુ કેન અન્ડરસ્ટેન્ડ કે એમને કેટલું રિયલાઇઝેશન હશે, ધામના મહત્વનો કેટલો પ્રકાશ એમને હશે. હી વોન્ટેડ ટુ બી ધેર. હવે જીવ ગોસ્વામીની ઘટનાથી શરૂ થાય છે. આપણે થોડીક શરૂઆત કરીને ધેન વિલ સ્ટોપ, કારણ કે 8 વાગે ક્લાસ છે એટલા માટે. તો જીવ ગોસ્વામી ઘર છોડીને ધામ આવવા નીકળે છે, એનું વર્ણન છે. હવે આપણને લાઈવ દાખલા તરીકે જીવ ગોસ્વામી જેવા મહાન ભક્ત કે જે ભગવાનની લીલાના પાર્ષદ છે, એ અને ભગવાન પોતે, જે બલરામજી પોતે નિત્યાનંદ પ્રભુ જે છે, એ કેવી રીતે એમને મળે છે અને સમજાવે છે, એના ઉપરનું આખું વર્ણન છે. બહુ રહસ્યમય છે. ખૂબ કૃપા આપણને મળતી હોય એવું લાગે જેમ જેમ વાંચીએ, સાંભળીએ તેમ તેમ. શ્રીજીવ ગોસ્વામી તજબે છાડી લેન ઘર, નાદિયા નાદિયા બલી વ્યાકુલ અંતર. આપણે તો ઘરેથી નીકળતા હોઈએ તો ઘણા લોકો તો છે વોકમેન લઈ લેશે, અથવા તો કંઈક જાત જાતની સ્ટોરી બુક વાંચવાની હોય, કે રસ્તામાં ખાવા પીવાનું કંઈક, મતલબ સો મેની થિંગ્સ, કે આમ કરીશ તેમ કરીશ. પણ જયારે ભગવાનના ભક્ત એ જયારે ધામમાં જાય છે ત્યારે એમની માનસિકતા કેવી હોય છે? જીવ ગોસ્વામી જેવા ઘર છોડે છે, ઘરથી નીકળે છે, એમની જીવ ઉપર માત્ર ધામનું નામ છે. નાદિયા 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 કહે છે, અને એ એરિયાને નાદિયા કહે છે. એકદમ કેવી રીતે એન્ક્સિયસ હાર્ટ, એકદમ વ્યાકુલ થઈને, વ્યાકુલ હૃદયથી નાદિયા, ભગવાનનું ધામ, નાદિયા નાદિયા. ભગવાન બેઠા છે જગન્નાથપુરીમાં અને પોતે જઈ રહ્યા છે ભગવાનના જન્મ સ્થળે, અને એટલા બધા એમ કહેવાય કે વ્યાકુળ છે. ચંદ્રદ્વીપ છાડી તેન જત પાઠ ચલે, ભાસે દુઈ ચક્ષુતાન્દ્ર નયનેર જલે. જેવી યાત્રા ચાલુ કરે છે, ચંદ્રદ્વીપ છોડે છે એમનું ગામ અને શ્રી નવદ્વીપ ધામ તરફ જાય છે, એમની આંખોમાંથી આંસુ ચાલુ થઈ જાય છે. કેટલું એમનું રિયલાઇઝેશન હશે ધામ પ્રત્યેનું, કે ધામ અને ભગવાન પોતે અભિન્ન છે. નવદ્વીપ ધામ અને ભગવાન ચૈતન્ય, નવદ્વીપ ધામ અને ભગવાન શ્રી કૃષ્ણ અભિન્ન છે, એવું એમને પૂરેપૂરું રિયલાઇઝેશન હતું. એટલે એમની આંખોમાંથી આંસુ આવવા મળે છે. હા ગૌરાંગ નિત્યાનંદ જીવેર જીવન, કબે મોર કૃપા કરી દિવ્ય દર્શન. એમને ખાતરી હતી કે આ ધામના દર્શન કરીશું એ સાક્ષાત ગૌરાંગ મહાપ્રભુના અને નિત્યાનંદ પ્રભુના દર્શન કરવા બરાબર જ છે, અથવા એ જ છે. એટલા માટે એમ કહે છે કે ક્યારે હું ત્યાં પહોંચીશ, ક્યારે હું તમારા દર્શન કરીશ, હે નવદ્વીપ ધામ, હે નાદિયા, જલ્દી જલ્દી. હા હા નવદ્વીપ ધામ સર્વ ધામ સાર, કબે વા દેખી બામી ભલે બાર બાર. આખો દિવસ એવું બોલ બોલ કરતા હતા કે હું ક્યારે આ ધામોના શિરોમણી એવા નવદ્વીપ ધામના દર્શન કરીશ, અને એમની આંખો જે છે એમની આમાંથી આંસુ જે રોકાતા નહોતા. વેરી નાઇસ. વિલ સ્ટોપ ઇટ હિયર, અને ફ્રોમ પેજ નંબર 58 વિલ ડિસ્કસ ટુમોરો. ઇટ ઇઝ વન્ડરફુલ ડિસ્ક્રિપ્શન. ખાલી સાંભળવા માત્રથી આપણને કૃપા અને શુદ્ધિ પ્રાપ્ત થાય છે. સો વી શુડ ઓલ પ્રે કે આપણે એને એવી જ એકાગ્રતાથી અને શરણાગતિના ભાવથી સાંભળી શકીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શીલા પ્રભુપાદ કી જય, નવદ્વીપ ધામ જય જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી સરસ્વતી ના પિતા હતા ને, નરેશ કુમાર શાહ પ્રભુજી અને સુરક્ષા સુદામા સેવા કરેલી છે. ઓકે, તો આપણે બધા પ્રાર્થના કરીશું કે સુરક્ષાબેન પટેલ માતાજી અને પરેશકુમાર શાહ પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય, અને જેવી રીતે જીવ ગોસ્વામી મહારાજ નવદ્વીપ માયાપુર ધામ મહાત્મા, એનું ગરિમા સમજીને સાક્ષાત ભગવાનને જોવે છે ધામમાં, તેવી રીતે તેઓ પણ પોતાના હૃદયમાં ભગવાનને ધારણ કરી શકે નવદ્વીપ ધામના સ્વરૂપે. તેના માટે આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે
राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। राम हरे हरे कृष्ण।